હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. વાલા મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ગીતા જ્ઞાન ગંગાના ગીતા સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજનો સંવાદ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 8 અક્ષર બ્રહ્મયોગ શ્લોક નંબર 10. પ્રણાય કાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચેવ ભ્રુવો મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક સતમ પરમ પુરુષમ મુપેતિ દિવ્યમ. એ ભક્તિયુક્ત માણસ અંતકાળે યોગ બળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી સ્મરણ કરતો કરતો એ દિવ્ય રૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે. વાલા મિત્રો, ભગવાનની દિવ્ય વાણી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગીતા ગ્રંથને 8મા અધ્યાયના વિસ્તારથી શ્લોકનું શ્રવણ કરીએ કે ભગવાન અહીં અર્જુનના પ્રશ્નોના જવાબ આપ્યા પછી 8મા શ્લોકથી ભક્તિ યોગ કે ભગવાનમાં મન પરોવનાર, ભગવાનના ભક્ત થનાર વ્યક્તિની ક્રિયા, એની ગતિ શું થાય છે અને કઈ રીતે એની ગતિ થાય છે એના વિશે વાત કરતો કહે છે કે અંતકાળે એ કયો અભ્યાસ કરે છે અને અભ્યાસ દ્વારા એ કઈ ગતિને પામે છે અથવા એ અભ્યાસથી એ સ્વયં મને જ પામી લેશે. તો મિત્રો, શ્લોકમાં ભગવાન કહે છે કે પ્રણાય કાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચેવ ભ્રુવો મધ્યે પ્રાણમાવેશ્ય સમ્યક સતમ પરમ પુરુષમ મુપેતિ દિવ્યમ. અર્થાત અહીં ભગવાન ભક્તિનું નામ પ્રીતિનું છે. કેમ કે એ તત્વમાં પ્રીતિ એટલે કે આકર્ષણ હોય છે. કોઈના પ્રત્યે આપણને પ્રીતિ થઈ જાય તો આકર્ષણ સ્વાભાવિક હોવાનું જ. આકર્ષણ વિના પ્રીતિ હોતી નથી. એટલે કે એ તત્વમાં પ્રીતિ એટલે કે આકર્ષણ હોવાથી જ મન અચલ થાય છે. એ વ્યક્તિનું સતત ચિંતન કરે છે. એ ભક્તિ અથવા પ્રીતિ એ સ્વયં થાય છે, મન બુદ્ધિ વગેરેથી નહીં. મિત્રો, ભગવાન સ્પષ્ટ વાત કહે છે કે પ્રીતિ મતલબ આપણે જેને સંસારમાં પ્રેમ કહીએ છીએ, તો પ્રેમ એક સામાન્ય શબ્દોમાં કહીએ તો જે તે વ્યક્તિ પ્રત્યે આપણે આકર્ષિત થઈએ, એ પછી એના રૂપ પ્રત્યે આકર્ષિત થઈએ, એના ગુણ પ્રત્યે આકર્ષિત થઈએ, એના કંઈક ખૂબી પ્રત્યે આકર્ષિત થઈએ, તો કંઈક ના કંઈક વિશેષ આકર્ષણના કારણે એના પ્રત્યે આપણો લગાવ થાય છે, આકર્ષણ થાય છે. અને એ આકર્ષણ વહેલો મોડો એ પ્રેમમાં, પ્રીતિમાં પરિણમે છે. તો મિત્રો, આ મન અથવા બુદ્ધિ એ આકર્ષણનો વિષય નથી. કારણ કે મન બુદ્ધિથી કોઈના પ્રત્યે પ્રીતિ અથવા આકર્ષણ ના થાય. આકર્ષણ, પ્રીતિ, પ્રેમ જે પણ કહો એ સ્વાભાવિક થાય છે. એને કરવું પડતું નથી, થઈ જાય છે. આપણે ઘણા દાખલા જોયા હોય છે કે જે વ્યક્તિને આપણે જોયો પણ ના હોય અને એ મળી જાય અને થોડા સમયમાં જેમ આપણે એના ખાસ હોય, એ આપણો ખાસ હોય, એટલી બધી આપણને અનુભૂતિ થાય છે. તો શું આ મનબુદ્ધિનો વિષય છે? ના મિત્રો, પ્રેમના હાટ બિકાય, રાજા ચાહો રંગ ચાહો શિષ્ય દિયે લઈ જાય. તો આ પ્રેમ વસ્તુ છે, પ્રીતિ વસ્તુ છે, આકર્ષણ વસ્તુ છે. એ સાંસારિક આકર્ષણમાં જો આ છે તો પેલું તો પ્રભુ પ્રત્યેનું આકર્ષણ છે, જે આપણો સ્વભાવ છે, સ્વયંનું તત્વ છે પ્રભુ. એટલે કે આકર્ષણ એક સજાતીય થાય અને બીજું વિજાતીય થાય. સ્ત્રી પુરુષનું આકર્ષણ એ વિજાતીય આકર્ષણ છે. એ પહેલાં નહોતું, હાલ થશે અને બાદમાં નહીં રહે. અને જે સજાતીય આકર્ષણ છે, જેમ જીવાત્મા અને ઈશ્વર મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન, તો આ સજાતીય આકર્ષણ છે એ પહેલાં પણ હતું, વચ્ચે થોડું વિસ્મૃત થઈ ગયું, હાલ થયું અને પછી પણ રહેશે. આ કદી તૂટવાનું નહીં. તો આ મુખ્ય આકર્ષણ કહેવાય છે અને પેલું ગૌણ આકર્ષણ કહેવાય છે. પેલું કોઈ પણ વસ્તુનો મિત્રો યોગ થાય ને તો એનો વિયોગ નિશ્ચિત છે. કોઈ પણ વ્યક્તિનો
આકર્ષણ થાય તો એની વિસ્મૃતિ અવશ્ય થાય છે. તો આ સાંસારિક દ્રષ્ટાંત છે. પરંતુ જે વાસ્તવિક આકર્ષણ છે એ આકર્ષણ થોડા સમય માટે વિસ્મૃત જરૂર થઈ જાય, પરંતુ એ કાયમીનું આકર્ષણ છે. આપણું ચિત્ત વહેલું મોડું એ જ જવાનું, કારણ કે જીવ એ પરમાત્માનો અંશ છે. તો પરમાત્માથી છૂટો પડેલો વ્યક્તિ પરમાત્માને અવશ્ય મળે છે. જેમ મનનો સ્વભાવ છે આપણો, કે મન જે જગ્યાએથી ઉઠે છે તો ત્યાંથી ઉઠી એ સંસારમાં ચારે કોર વારંવાર જાય છે, પાછું મૂળ જગ્યાએ આવી જાય છે, પાછું વારંવાર ચારેય દિશા તરફ જાય છે, વારંવાર આવી જાય છે. આ આપણા સૌનો અનુભવ છે. બુદ્ધિ પણ અંદરથી ઉઠી અનેક તાણાવાળા ગુણથી પાછી અંદર શાંત થઈ જાય છે. તો મિત્રો, આ ઉદ્ભવ સ્થાનથી જે આકર્ષણ નીકળે છે એ વાસ્તવિક આકર્ષણ છે. અને જે દ્રષ્ટિથી, સ્પર્શી, રૂપ, રસ, પોચ વિષયોથી જે આકર્ષણ થાય છે એ થોડા સમય માટે રહે છે અને પાછું વિસ્મૃત થઈ જાય છે, કંઈક ના કંઈક ગડબડ થવાથી પાછું. પરંતુ અહીંયા કોઈ ગડબડ થતી નથી, કારણ કે આપણું એ વાસ્તવિક આકર્ષણ છે. તો ભગવાન અહીં કહે છે કે મન બુદ્ધિ વગેરેથી આકર્ષણ થતું નથી. એ મન બુદ્ધિ વગેરેથી ગણતરી થાય છે, ફાયદો નુકસાન થાય છે, પરંતુ સ્વભાવથી જે આકર્ષણ થાય છે. તો મિત્રો, અંતકાળમાં કવિ, પુરાણ, અનુશાસિતા વગેરે વિશેષણોથી ભગવાને અગાઉના શ્લોકમાં કહેલ સગુણ નિગુણ પરમાત્મામાં ભક્તિયુક્ત મનુષ્યનું મન સ્થિર થઈ જવું, અર્થાત સગુણ નિરાકાર સ્વરૂપમાં આદરપૂર્વક દૃઢ થઈ જવું, એને જ મનનું અચલ થવું કહેશે. એક હોય છે સ્થિર થવું અને બીજું હોય છે અચલ થવું. સ્થિર થવું મતલબ કે એક જગ્યાએ થોડા સમય માટે સ્થિરતા પ્રાપ્ત થવી, એનું નામ સ્થિર કહેવાય. તો પાણીને આપણે બંધ બોધી દઈએ તો એ સ્થિર કહેવાય, અચલ ના કહેવાય. જ્યારે પર્વત એ અચલ છે, એ સ્થિર નથી, કારણ કે સ્થિર વસ્તુ પહેલાં ચલાયમાન હતી અને થોડા સમય માટે સ્થિર કરી, એનું નામ સ્થિર થાય. અને જે અચલ વસ્તુ છે એ પહેલાં પણ સ્થિર હતી, હાલ પણ સ્થિર છે અને ભવિષ્યમાં પણ સ્થિર રહેવાની. તો ભગવાને અહીં ભક્તિયુક્ત મનને અચલ થવું કહે છે. તો પહેલાં પ્રાણાયામ દ્વારા પ્રાણોને રોકવાની જે અધિકાર પ્રાપ્ત કર્યો તેનું નામ યોગ બળ છે. અને એ યોગ બળ દ્વારા બંને ભ્રકુટીમાં, એટલે કે આપણે બે ઓખોની વચ્ચે જે કપાળમાં આપણે ચોલ્લો કરીએ છીએ, તિલક કરીએ છીએ, તેના મધ્ય ભાગમાં જે આજ્ઞાચક્ર કહેવાય છે, જે બે પોખડીવાળું દ્વિદળ ચક્ર કહે છે, તેમાં સ્થિત સૂક્ષ્મણા નાડી, ઈંગળા પિંગળા અને સૂક્ષ્મણા નાડી, આ યોગનો વિષય છે, બહુ વિસ્તૃત વિષય છે, એ કોઈક વખત ચર્ચા કરીશું. તો સૂક્ષ્મણા નાડીમાં પ્રાણોનો સારી રીતે યોગ્ય રીતે પ્રવેશ કરીને મનુષ્ય શરીરને 10મા દ્વારે, એટલે કે ચોટી, આપણે બ્રહ્મરંધ ચોટીથી શરીર છોડી જાય તો દિવ્ય પુરુષ એ પુરુષ પરમ દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. તમ પરમ પુરુષમ મુચેતિ દિવ્યમ. આ પદોનું તાત્પર્ય એ છે કે જે પરમાત્મા તત્વનું પાછળના 9મા શ્લોકમાં આપણે વર્ણન કર્યું એ જ દિવ્ય પુરુષ સગુણ નિગુણ પરમાત્માને એ પ્રાપ્ત થઈ જાય છે. 8મા શ્લોકમાં જે વાત કહેવામાં આવી હતી તેને જ આ 9મા અને 10મા શ્લોકમાં વિસ્તારથી ભગવાન કહે છે કે આ 3 શ્લોકનો આ પ્રકરણમાં ઉપસંહાર કરવામાં આવે છે, એટલે કે ત્રણેયને વણી લેવામાં આવે છે. આ પ્રકરણમાં સગુણ નિરાકાર પરમાત્માનું ઉપાસનાનું વર્ણન છે, અને આ ઉપાસનામાં અભ્યાસની આવશ્યકતા છે, કારણ કે અભ્યાસ વિના મન બુદ્ધિ સ્થિર થતી નથી અને કોઈનું ચિંતન એક ધાર્યું થતું નથી. તો પ્રાણાયામ દ્વારા, પ્રાણાયામ પૂર્વક મનને એ પરમાત્મા તત્વમાં પરોવવાનું નામ અભ્યાસ છે. અને એ આ અભ્યાસથી સિદ્ધિઓ પણ પ્રાપ્ત થઈ જાય છે, અષ્ટ સિદ્ધિ, નવનિધિ, જે અણિમા ગણિમા વગેરે આવે. પરંતુ આ અભ્યાસ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે નથી, કેવળ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે જ કરવાનો છે, પરમાત્માને પ્રગટ કરવા માટે જ કરવાનો છે. એવો અભ્યાસ કરીને પ્રાણો અને મન ઉપર એવો
અધિકાર એટલે આપણો કંટ્રોલ સ્થાપી દેવામાં આવે કે જ્યારે ઈચ્છો ત્યારે પ્રાણને રોકી શકો, શ્વાસોશ્વાસને રોકી શકો અને મનને જો ઈચ્છો ત્યો અને જ્યારે ઈચ્છો ત્યારે જોડી શકો. આવો અધિકાર પ્રાપ્ત કરી લેશે તે જ વ્યક્તિ અંતકાળે પ્રાણોને સૂક્ષ્મણા નાડીમાં, પિંગળા પિંડા અને સૂક્ષ્મણા 3 આપણા નાડીઓ આવે છે. ડાબુ શ્વાસ ચાલે એને પિંગલા નાડી કહે છે, જમણો શ્વાસ ચાલે એને પિંગલા નાડી કહે છે અને બેની મધ્યમાં જે શ્વાસ ચાલે કે ના શ્વાસ ચાલે અને ના રોકેલું હોય એ વખતે સૂક્ષ્મણા નાડીમાં પ્રવેશ થઈ જાય છે. એ આખા દિવસમાં 1.5 કલાકે વારાફરતી શ્વાસોશ્વાસ કુદરતી રીતે બદલાતો રહે છે. એટલા માટે સંધ્યા વંદન કરવાનું પણ આપણા શાસ્ત્રોમાં વિધાન છે. એ વિષય ભવિષ્યમાં કોઈક વખત જોઈશું. કારણ કે જ્યારે આ અભ્યાસ કાળમાં પણ મનને સંસારથી હટાવી પરમાત્મામાં જોડવામાં આવે તો સાધકને કઠિનતાનો અને અસમર્થતાનો અનુભવ થાય છે. કારણ કે અંતકાળે માણસનું મન ભૂતકાળ અને ભવિષ્યમાં જોડાયેલું હોય છે. આપણે આગળ જોઈ ગયા કે ડર હોય, આગળનું મારું શું થશે, ભવિષ્યનું મારું કોણ સાચવશે, આ બધું અને સાથે સાથે આદિ વ્યાધિને ઉપાધિ એ પીડા હોય છે. કોમામાં સરી જતો હોય છે, ઇન્દ્રિયો પણ તેને સાથ નથી આપતી. તો આ મન જોડવું અંતકાળે કઠિન છે, સાધારણ માણસનું કામ નથી. પરંતુ જેની પાસે પહેલાંથી અભ્યાસ છે એટલે કે યોગ બળ કરે છે, યોગ બળ છે, જેને અભ્યાસથી પોતાના મનને, પોતાના શરીરને, પોતાના ઇન્દ્રિયોને કંટ્રોલ કરી લીધું છે, તે જ વ્યક્તિ અંત સમય તે પરમાત્મામાં જોડી શકે છે અને પ્રાણોને સૂક્ષ્મણા નાડીમાં પ્રવેશ કરાવી બ્રહ્મરથથી તેને વિસ્તૃતમાં કાઢી શકે છે. તો સાધકે પહેલાં નિશ્ચય કરી લેવો જોઈએ કે અજ્ઞાનથી અત્યંત પર બધાથી અતીત જે પરમાત્મા તત્વ છે એ બધાનું પ્રકાશક, બધાનો આધાર અને બધાની સત્તા સ્ફૂર્તિ આપવામાં નિરાકાર તત્વમાં જ પ્રીતિ હોવી જોઈએ. તો પ્રીતિ કોનામાં હોવી જોઈએ? પ્રેમ કોને કરવો જોઈએ? આકર્ષણ કોનું થવું જોઈએ? કે જે કાયમ છે, સદા છે, સ્થાયી છે, અચળ છે, અવિનાશી છે. મનનું આકર્ષણ એના પ્રત્યે હોવું જોઈએ, બુદ્ધિ એના પ્રત્યે જોડાવવું જોઈએ. પછી તેમાં સ્વાભાવિક રીતે મન લાગશે ને લાગશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો ટૂંકમાં જોઈએ કે ભક્તાયુક્તનું તાત્પર્ય એ થયું કે સંસારની આસક્તિ મટી જવાથી સાધકનું એક પરમાત્મામાં જ આકર્ષણ રહે છે, બીજા કશામાં આકર્ષણ રહેતું નથી. સંસારી મનુષ્ય તો પ્રકૃતિમાં આકૃષ્ટ રહે છે, પરંતુ સાધક અપરા પ્રકૃતિને છોડીને ભગવાનમાં આકૃષ્ટ થાય છે, એટલે કે આકર્ષણ થઈ જાય છે, તે ભક્ત થઈ જાય છે. સંસારી મનુષ્ય શરીર સંસારમાં આસક્ત હોવાથી વિભક્ત અર્થાત ભગવાનથી અલગ થઈ જાય છે, પરંતુ ભગવાન સાથે જોડાયેલો સાધક વિભક્ત એટલે કે અલગ નથી થતો, પરંતુ ભક્ત અને ભગવાન બંને એક અને અભિન્ન થઈ જાય છે. યોગ બલેન કહેવાનું તાત્પર્ય એ છે કે પહેલાં કરેલા યોગાભ્યાસને કારણે જ અંત સમયમાં થનારી અશક્ત અવસ્થામાં પણ એ ડામાડોળ સ્થિતિ એની થતી નથી, તેને ક્ષતિ પહોંચતી નથી, તેને બાધા પહોંચતી નથી, તેમાંથી કોઈ વિકાર ઉત્પન્ન કરી શકતી નથી. આ પ્રાણાયામ વગેરેના બળને યોગ બળ કહે છે. હવે ભગવાન આગળના 11મા શ્લોકમાં નિર્ગુણ નિરાકારની પ્રાપ્તિનો ઉપાય બતાવશે. તો મિત્રો, ભગવદ્ ગીતા જેવો દિવ્ય ભગવાનની વાણી આપ શ્રવણ કરી રહ્યા છો તો આપ સૌને ધન્યવાદ છે. વારંવાર આગળના શ્લોકમાં ફરીથી મળીશું. તો સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.